નમસ્કાર, હું પૂરણ ગોંડલિયા. આ વિડીયોમાં આપણે જોઈશું ટાટ વિભાગ એક અંતર્ગત વૃદ્ધિ અને વિકાસ. સૌપ્રથમ વૃદ્ધિ અને વિકાસની સંકલ્પના, એમનું લક્ષણ અને એમનો તફાવત જોઈશું. ત્યાર પછી આ ટોપિક અંતર્ગત પૂછાઈ શકે એવા નમૂનારૂપ કેટલાક પ્રશ્નો જોઈશું. આ વિડીયો અંત સુધી જોશો. સૌપ્રથમ વૃદ્ધિ એટલે શું? તો વૃદ્ધિ શબ્દનો શાબ્દિક અર્થ થાય છે વધવું. ગર્ભાવસ્થાથી માંડીને પુખ્તાવસ્થા સુધીમાં વ્યક્તિના વજન, કદ અને આકારમાં થતા વધારાને વૃદ્ધિ કહે છે. આમ એ શારીરિક પાસા સાથે સંબંધિત છે. આમ વૃદ્ધિ એટલે શરીરના અંગોમાં થતા ફેરફાર એવું પણ કહી શકાય. ઉડીને આંખે વળગે એવા વધારાને વૃદ્ધિ કહે છે. કેટલાક મનોવૈજ્ઞાનિકના મત જોઈએ તો હરલોક નામના મનોવૈજ્ઞાનિકના મતે વૃદ્ધિ એ પ્રમાણાત્મક ફેરફાર છે. ક્રોઇન ક્રોના મત મુજબ વૃદ્ધિ એટલે શરીરના કદ, આકાર અને બંધારણમાં થતા ફેરફારો. મનોવૈજ્ઞાનિક ફ્રેન્ડના મત અનુસાર શારીરિક પરિવર્તનો જોઈ શકાય છે, તેથી વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર. વૃદ્ધિ વિશે મનોવૈજ્ઞાનિકના મતો પરથી એમ કહી શકાય કે જીવ ખોરાક લે છે, પચાવે છે, એની વૃદ્ધિ થાય જ છે. એટલે કે શરીરની વૃદ્ધિ છે એ ચયાપચયની ક્રિયાને કારણે થાય છે. તેથી આ એક કુદરતી પ્રક્રિયા છે. જન્મથી મૃત્યુ સુધીમાં દરેકના જીવનમાં પરિવર્તન થતા હોય છે. અલબત્ત તે મૃત્યુ સુધી ચાલતી પ્રક્રિયા નથી, પરંતુ મર્યાદિત સમય માટેની પ્રક્રિયા છે. શરીરમાં અમુક પરિપક્વતા પ્રાપ્ત કર્યા પછી તેની વૃદ્ધિ આપોઆપ અટકી જાય છે. જેમ કે ઊંચાઈ, કદ એ અમુક ઉંમર સુધી જ વધે છે, ત્યાર પછી એ અટકી જાય છે. વૃદ્ધિના લક્ષણો જોઈએ તો વૃદ્ધિ એ શારીરિક વિકાસનો પર્યાય છે. ગર્ભાવસ્થાથી જ વૃદ્ધિની પ્રક્રિયા શરૂ થાય છે. આ જીવન ચાલતી પ્રક્રિયા નથી, પરંતુ અમુક ઉંમર સુધી જ આ પ્રક્રિયા ચાલે છે. આ ફેરફાર નરી આંખે જોઈ શકાય છે. કદ અને આકારમાં થતા ફેરફાર નોંધી શકાય છે. વૃદ્ધિ મોટે ભાગે વંશ અને વારસા પર આધારિત છે. વૃદ્ધિ એ કુદરતી અને સહજ પ્રક્રિયા છે અને વૃદ્ધિનું માપન સરળતાથી થઈ શકે છે. હવે જોઈએ વિકાસની સંકલ્પના અને લક્ષણો. વિકાસની પરિભાષા આપવી હોય તો આ રીતે આપી શકાય. ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતા પ્રગતિશીલ ફેરફારને વિકાસ કહે છે. બીજા શબ્દોમાં કહીએ તો વિકાસની સંકલ્પના આ રીતે પણ સમજાવી શકાય કે શારીરિક વૃદ્ધિની સાથે શરીરમાં રાસાયણિક ફેરફારોથી વિવિધ ગુણોમાં થતો ફેરફાર એ વિકાસ છે. જેમ કે મગજની વૃદ્ધિ થતાં સ્મૃતિશક્તિ અને તર્કશક્તિનો વિકાસ થાય છે. વિકાસના થતા ફેરફારોની એક ચોક્કસ દિશા હોય છે, ક્રમ હોય છે. જેમ કે બાળક શરૂઆતમાં ઘૂંટણીએ ચાલે છે, પછી ટેકો દઈને ઊભો થાય છે અને તે ધીમે ધીમે ચાલે છે અને સમય જતાં એ દોડે છે. બાળક જન્મે છે ત્યારે તરત જ તે બોલી શકતું નથી, ક્રમે ક્રમે ધીમે ધીમે બોલતું થાય છે અને તેમાં મહિનાઓ લાગે છે. બાળક સૌપ્રથમ મૂળાક્ષરો શીખે છે, ત્યારબાદ સાદા વાક્યો શીખે છે અને આ રીતે લેખન કૌશલ્ય કેળવે છે. આમ વિકાસ એ ધીમે ધીમે થાય છે. વિકાસ એ કોઈ એવો ફેરફાર નથી કે જે રાતોરાત થઈ જાય. વૃદ્ધિ અને વિકાસ આ બંને એકબીજા પર આધારિત છે. વૃદ્ધિ વગર વિકાસ શક્ય જ નથી. સામાન્ય રીતે વિકાસને 7 તબક્કામાં વહેંચવામાં આવ્યો છે. ગર્ભાવસ્થા, બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા, તરુણાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. આટલી ચર્ચાને અંતે આપણે વિકાસના લક્ષણો આવી રીતે આપી શકીએ કે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. વિકાસ એ વ્યક્તિના વર્તન સાથે જોડાયેલી પ્રક્રિયા છે. વિકાસ એ વ્યક્તિના ગુણાત્મક ફેરફાર સૂચવે છે. વિકાસ ચોક્કસ અને ક્રમબદ્ધ હોય છે. વિકાસ પર તાલીમ અને શિક્ષણની અસર પડે છે. વિકાસનું પ્રત્યક્ષ માપન થઈ શકતું નથી અને પરોક્ષ માપન થઈ શકે છે. હવે જોઈએ વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત. તો વૃદ્ધિ એ શરીરના અંગો કે અવયવમાં આવતું પરિવર્તન છે.
જ્યારે વિકાસ એ શરીરમાં રાસાયણિક ફેરફારોથી વિવિધ ગુણોમાં આવતું પરિવર્તન છે. અહીંયા જોશો તો વૃદ્ધિ છે એ શારીરિક બાબત સાથે જોડાયેલ છે, જ્યારે વિકાસ છે એ માનસિક અને અન્ય સામાજિક ફેરફારોથી જોડાયેલી બાબત છે. અમુક ઉંમરે પરિપક્વ થતાં વૃદ્ધિ છે એ અટકી જાય છે, જેમ કે છોકરીઓમાં 18 કે 20 વર્ષ અને છોકરાઓમાં 21 કે 22 વર્ષ પછી વૃદ્ધિ છે એ અટકી જાય છે, જ્યારે વિકાસ એ આજીવન ચાલતી પ્રક્રિયા છે, મૃત્યુ સુધી આ પ્રક્રિયા ચાલે છે. વૃદ્ધિનું પરિણામ નરી આંખે જોઈ શકાય છે, જેમ કે શારીરિક વૃદ્ધિ આપણે જોઈ શકીએ છીએ. વિકાસનું પરિણામ તેમ ના જોઈ શકે, બાહ્ય દેખાવ જોઈ શકાય છે, પરંતુ એમનો જે માનસિક વિકાસ કે અન્ય વિકાસ છે એ સીધો પ્રત્યક્ષ જોઈ શકાતો નથી. કદનું માપ એટલે વૃદ્ધિ, જ્યારે ક્રિયાનું માપ એટલે વિકાસ. વૃદ્ધિનું માપન ભૌતિક સાધનોની મદદથી થઈ શકે છે, જેમ કે ઊંચાઈ અને વજન માપી શકીએ છીએ અમુક સાધનોની મદદથી. વિકાસનું માપન મનોવૈજ્ઞાનિક રીતે ખાસ પ્રકારના ઉપકરણોથી થઈ શકે છે, જેમ કે બુદ્ધિમાપન. વૃદ્ધિ એ વંશ અને વારસા પર આધારિત છે, જેમ કે ઠીંગણા મા બાપના સંતાન ઠીંગણા હોય છે, રોગી મા બાપના સંતાનો રોગી થાય છે, જ્યારે વિકાસ એ વારસો અને વાતાવરણ બંને પર આધારિત છે. વ્યક્તિને જો યોગ્ય સામાજિક અને સાંસ્કૃતિક વાતાવરણ મળે તો એનો વિકાસ સારો થાય છે. અગાઉ આપણે ભણી ગયા છીએ અમલા અને કમલા નામની બે બાળકીઓનું ઉદાહરણ, કે એકનો ઉછેર જંગલમાં થાય છે અને એકનો ઉછેર એ સામાન્ય વ્યક્તિની જેમ સમાજમાં થાય છે. તો આ બંનેના વર્તન અને વ્યવહારમાં પણ ઘણો ફરક આપણે જોઈ શકીએ છીએ. તો આવી રીતે વારસો અને વાતાવરણ બંને પર વિકાસ છે એ આધારિત છે. હવે MCQમાં પૂછાઈ શકે એવા નમૂનારૂપ કેટલાક પ્રશ્નો. નીચેનામાંથી કયું લક્ષણ વિકાસનું નથી? તો આવા પ્રશ્નોમાં ખાસ એની વાક્યરચના જોશો, ચોક્કસ અને ક્રમબદ્ધ હોય છે, વ્યક્તિના વર્તન સાથે જોડાયેલી પ્રક્રિયા છે, વ્યક્તિના ગુણાત્મક ફેરફાર સૂચવે છે અને અમુક ઉંમર સુધી જ આ પ્રક્રિયા ચાલે છે એ વિકાસનું નથી, બાકીના અન્ય લક્ષણો છે એ વિકાસના જ હોય છે. તો આનો સાચો જવાબ છે એ છે છેલ્લું, અમુક ઉંમર સુધી જ આ પ્રક્રિયા ચાલે છે. વ્યક્તિના વજન કદ અને આકારમાં થતા વધારાને શું કહે છે? જવાબ છે વૃદ્ધિ. શરીરના અંગોમાં થતા ફેરફાર એટલે જવાબ છે વૃદ્ધિ. નીચેનામાંથી કયું લક્ષણ વૃદ્ધિનું નથી? શારીરિક વિકાસનો પર્યાય છે, અમુક ઉંમર સુધી જ આ પ્રક્રિયા ચાલે છે, વ્યક્તિના વર્તન સાથે જોડાયેલી પ્રક્રિયા છે, છેલ્લું કુદરતી અને સહજ પ્રક્રિયા છે. તો અહીંયા એક જ વિધાન એવું છે જે વૃદ્ધિનું નથી, બાકીના વૃદ્ધિના જ વિધાનો છે. તો અહીંયા તમારે બારીકાઈથી વાંચવું પડશે અને સમજવું પડશે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વ્યક્તિના વર્તન સાથે જોડાયેલી પ્રક્રિયા છે, કારણ કે આ વિધાન છે એ વૃદ્ધિનું નથી પરંતુ વિકાસનું છે. વૃદ્ધિ એ પ્રમાણાત્મક ફેરફાર છે, આ વ્યાખ્યા કોણે આપી? જવાબ છે હરલોક નામના મનોવૈજ્ઞાનિકે. વૃદ્ધિ એટલે શરીરના કદ આકાર અને બંધારણમાં થતા ફેરફારો, આ વ્યાખ્યા કોણે આપી? જવાબ છે ક્રો એન્ડ ક્રો નામના મનોવૈજ્ઞાનિકે. વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર, આ વ્યાખ્યા કોણે આપી છે? સાચો જવાબ છે ફ્રેન્ડ નામના મનોવૈજ્ઞાનિકે. શરીરમાં રાસાયણિક ફેરફારોથી વિવિધ ગુણોમાં આવતું પરિવર્તન એ શું છે? જવાબ છે વિકાસ. વિકાસ શાના પર આધારિત છે? જવાબ છે વારસો અને વાતાવરણ બંને પર. ટાટ પરીક્ષા અંતર્ગત વિભાગ 1ના અન્ય વિડિયો આદર્શવાદ, વ્યવહારવાદ, પ્રકૃતિવાદ, કેળવણી વગેરે વિશેની સમજૂતી અને એમાંથી પૂછાઈ શકે એવા પ્રશ્નોના વિડિયો મારી YouTube ચેનલ પર ઉપલબ્ધ છે. આ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી પણ આપ આ વિડીયો જોઈ શકો છો. આ સિવાય મારી YouTube ચેનલ પર કમ્પ્યુટર, ઇન્ટરનેટ, મોબાઈલ એપ્સ, ફેસબુક ટિપ્સ, વોટ્સએપ ટિપ્સ, ઓનલાઈન સર્વિસનો ઉપયોગ કેવી રીતે કરવો, શૈક્ષણિક વિડીયો તેમજ નાના બાળકો માટેના વિડીયો પણ ઉપલબ્ધ છે. YouTubeમાં આપ પૂરણ ગોંડલિયા સર્ચ કરીને આપ મારી ચેનલ જોઈ શકો છો. આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક જરૂર આપશો. મારા અન્ય તમામ વિડીયો જોવા માટે
યુટ્યુબમાં જઈને આપ સર્ચ કરો પૂરણ ગોંડલિયા. આટલું લખી સર્ચ કરતાની સાથે આપને મારી ચેનલ દેખાશે. અહીંયા જ્યાં મારું નામ લખેલું છે એમના ઉપર ટચ કરો. ત્યારબાદ આપની સામે મારી યુટ્યુબ ચેનલ આ રીતે દેખાશે, જેમાં અહીંયા ઉપર જોશો તો આપને ઓપ્શન મળશે પ્લેલિસ્ટ. પ્લેલિસ્ટ ઉપર ટચ કરો. ત્યારબાદ આપને સબ્જેક્ટ વાઇઝ મારા વિડીયોનું લિસ્ટ જોવા મળશે. જેમ કે કિડ્સ વિડીયો, તો નાના બાળકો માટેના વિડીયોઝનું કલેક્શન અહીંયા ટચ કરવાથી આપને જોવા મળશે. જેમ કે કિડ્સ વિડીયો ઉપર ટચ કરું છું તો નાના બાળકો માટેના જે જેટલા પણ વિડીયોઝ મૂકેલા છે એ બધા આ લિસ્ટની અંદર જોવા મળશે. જે વિડીયો જોવા માગતા હોય એમના ઉપર ટચ કરતાની સાથે વિડીયો પ્લે થશે. ત્યારબાદ છે IMP ફોર કોમ્પિટિટિવ એક્ઝામ. સ્પર્ધાત્મક પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હોય તો એમને લગતા વિડીયોનું કલેક્શન અહીંયાથી મળશે. ત્યારબાદ બ્લોગને લગતા વિડીયોઝ છે. ઓનલાઈન સર્વિસ, સરકારની ઓનલાઈન સેવાઓ માટેની જે એપ્લિકેશન કેવી રીતે કરવી એમના પ્રેક્ટિકલ વિડીયો અહીંયાથી મળશે. ત્યારબાદ એજ્યુકેશનલ વિડીયો ફોર ઓલ સ્ટુડન્ટ્સ. ત્યારબાદ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનો ઉપયોગ કેવી રીતે કરવો એમના વિડીયોઝ છે. ત્યારબાદ ડ્રોપબોક્સ, SBI એનીવેર મોબાઈલ એપ્લિકેશનનો પ્રેક્ટિકલ વિડીયો, વોટ્સએપ ટ્રિક્સ, ત્યારબાદ SBI બડી મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ, ત્યારબાદ SBIની અધર મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ, SBI ઇન્ટરનેટ બેન્કિંગ કેવી રીતે ચાલુ કરવું, ઉપયોગ કેવી રીતે કરવો એમના વગેરે વિડીયોઝ છે. ત્યારબાદ BEd, DLED તેમજ શિક્ષકો માટે ઉપયોગી વિડીયોનું કલેક્શન અહીંયા છે. ત્યારબાદ અધર યુઝફુલ વિડીયો, મોબાઈલ એપ્લિકેશન, અવનવી મોબાઈલ એપ્લિકેશનના પ્રેક્ટિકલ ઉપયોગ, યુટ્યુબ ચેનલ બનાવવા માગતા હોય તો એમના વિડીયોઝ છે. ઉપયોગી સોફ્ટવેરના વિડીયોઝ છે. Windows 10 ગુજરાતીમાં ટ્યુટોરિયલ અહીંયાથી આપને મળશે. ત્યારબાદ ઈમેલ છે, ફેસબુક, ગુજરાતી વ્યાકરણના વિડીયો છે, સંસ્કૃતના વિડીયો છે, હિન્દી મટીરિયલ્સ, મેથ્સ, પેટીએમ, SBI મોબાઈલ બેન્કિંગ, MS ઓફિસ પાવરપોઈન્ટ અને MS ઓફિસ વર્લ્ડ વગેરેના વિડીયોનું કલેક્શન આપને અહીંયાથી મળશે. આપની પસંદગીનો વિડીયો જોઈ શકો છો.